હું ડૉક્ટર ચંદ્રહાસેન નાયક, વનરાજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ધરમપુર. આજે જે શુભ સાહિત્ય અને દુર્ગા ભવન દ્વારા જે સાહિત્યિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં મને વક્તા તરીકે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જે મારે માટે ગૌરવની વાત છે. આ કાર્યક્રમમાં હું માયા એન્જલો, જે અમેરિકાના સુપ્રસિદ્ધ કવિયત્રી છે અને સિવિલ રાઇટ એક્ટિવિસ્ટ છે, એમણે પોતાની આત્મકથા લખી છે, જેનું શીર્ષક છે આઈ નો વાય ધ કેટ બટ સિંગ્સ. મારા વક્તવ્યમાં એમનું જે જીવન કથન છે, એમણે જે સંઘર્ષ અનુભવ્યો છે, તેઓ જે વેદનામાંથી પસાર થયા છે, એમની લાઈફમાં જે કોન્ફ્લિક્ટ છે એના વિશે વાત કરીશ. અને એમણે તમામ જે કંઈ અડચણો આવીને લાઈફમાં જે સંઘર્ષ કર્યો અને અંતે એમાંથી જે સિદ્ધિ પ્રાપ્ત કરી, એ ખરેખર લોકો એમાંથી પ્રેરણા મેળવી શકે એમ છે. અને બીજું એ છે કે દીકરો છે, એટલે કે બ્લેક વુમન છે, અને એને ડગલેને પગલે જેને આપણે કહીએ છીએ ને કલર ડિસ્ક્રિમિનેશન, રંગ ભેદભાવ નીતિ, એનો સામનો કરવો પડે છે. અને આ જે બધા સામાજિક દૂષણો છે, એના વ્યક્તિત્વ ઉપર કેવી અસર પડે છે અને એના માનસ ઉપર કેવી અસર પડે છે, અને એમાંથી પણ બહાર આવીને જે સિદ્ધિઓ જે મેળવવી, પ્રાપ્ત કરવી, એ ખરેખર પ્રેરણાદાયક છે. એમાંથી ઘણા લોકોને ઇન્સ્પિરેશન મળે. આ ઉપરાંત આ કાર્યક્રમ દ્વારા એક સાહિત્યના જે મૂલ્યો છે, જે સમાજના જે મૂલ્યો છે, એમાંથી પણ ઘણું બધું શીખવાનું મળે એમ છે. આ આત્મકથાની અંદર એક માર્ગારેટ નામની છોકરી છે, એની આત્મકથા છે. અને જ્યારે માત્ર 3 વર્ષની હોય છે, અત્યારે એના મા બાપના છૂટાછેડા થાય છે, ડાયવોર્સ લે છે. અને સ્વાભાવિક વસ્તુ છે કે જ્યારે નાની ઉંમરના બાળકો હોય અને મા બાપ છૂટાછેડા લઈ કે ડાયવોર્સ લઈ, એની એના જીવન ઉપર, એની માનસિકતા ઉપર ખૂબ જ અવળી અસર પડતી હોય છે. તો જ્યારે આ માર્ગારેટ નાની હોય છે, એના મા બાપ છૂટાછેડા લે છે, તે સમયે એને સ્ટેમ્સ નામના નગરમાં એની દાદીમાં જે છે એનો ઉછેર કરે છે. અને એ ઉછેર કરે છે, પણ એની પણ વૃદ્ધ દાદીમાં હોય છે, અશક્તિમાન હોય છે. અને ધીમે ધીમે ઉછેર કરે છે, તેમ છતાં પણ જ્યારે એવું લાગે છે ને કે વૃદ્ધાવસ્થાને ત્યારે ગરીબ પણ છે, ત્યારે લાગે છે ને કે હવે એનો ઉછેર કરવા માટે હું સક્ષમ નથી. ત્યાર પછી માતાની જે મા જે છે એની પાસે પાછા મોકલી આપે છે બાળકોને. હવે જ્યારે એની મા પાસે જાય છે, ત્યારે એ મા પણ એની એક બોયફ્રેન્ડ હોય છે, એનું કુટુંબ હોય છે, બહુ મોટું કુટુંબ હોય છે, પણ એની મા વિવિયન અને એનો બોયફ્રેન્ડ અલગ રહેતા હોય છે. અને આ જે માયા એન્જલો છે, માર્ગારેટ છે નાનપણનું, એનો જે એના મા છે ને એનો બોયફ્રેન્ડ મિસ્ટર ફ્રીમેન, એની સાથે રહેવાનું થાય છે. અને એ દરમિયાન એ સહવાસ દરમિયાન એનું શારીરિક શોષણ થાય છે. હમણાં હું ડિટેલમાં વાત નથી કરતો, એનું શારીરિક શોષણ થાય છે. અને એના માણસનો ઊંડી અસર પડે છે, એને આઘાત લાગે છે. અને એ આઘાતમાંથી એ બહાર આવી નથી શકતી શરૂઆતના તબક્કામાં. અને 1 વર્ષ સુધી મૂંગી થઈ જાય છે માર્ગારેટ, એટલે કે ઉર્ફે કે માયા એન્જલો. અને ધીમે ધીમે ત્યારબાદ પણ જ્યારે ત્યારબાદ એને જે આઘાત પાછા એને સ્ટેમ્સમાં મોકલી આપવામાં આવે છે. અને આ જે મોકલી આપવામાં આવે છે, ત્યાં પણ એવું છે કે રંગભેદના અનુભવો થાય છે વારાફરતી, એને સપ્રેસ અનુભવે છે. અને એકચ્યુઅલી એ પ્રસંગનો છે ગ્રેટ માઇગ્રેશનનો છે, જ્યારે એ સમય દરમિયાન જે નિગ્રો લોકો હતા, એ છે તે નગરો અને ગામડામાંથી શહેરો તરફ સ્થળાંતર કરતા હતા. તો કારણ એક જ હતું કે નગરોમાં એને ઘણું બધું જે રેસિઝમ છે અને જે કલર ડિસ્ક્રિમિનેશન છે, એ વધારે પ્રબળ હતું. એટલે ફરી પાછા માયા એન્જલો છે તે ગામડાથી નગરોમાંથી શહેર તરફ અને શહેરોમાંથી નગર તરફ જીવન દરમિયાન એના શરૂઆતના તબક્કામાં જીવનમાં આ અવર જવર રહેતી હોય છે. અને એના જીવન ઉપર આડઅસર થાય છે. પણ અલ્ટિમેટલી વોટ આઈ મીન ટુ સે કે અલ્ટિમેટલી ઘણા બધા તકલીફ પડે છે, ઘણા બધા સંઘર્ષ છે, પણ અલ્ટિમેટલી બધાનેમાંથી બહાર આવે છે અને પોતાની સિદ્ધિઓ, પોતાના વ્યક્તિત્વને, પોતાની ઓળખને એ સ્થાપિત કરે છે. શીખવાનું એ છે કે જીવનમાં માયા એન્જલોના શબ્દમાં જ કહ્યું તો બહુ ફાઇન છે, એને મેસેજ આવ્યો છે, જે પોતાની જે આત્મકથા છે એના છેલ્લે બહુ ફાઇન મેસેજ આવ્યો છે. એને કહ્યું છે કે યુ મે એન્કાઉન્ટર મેની ડિફીટ્સ ઇન યોર લાઈફ, બટ યુ મસ્ટ નોટ બી ડિફીટેડ. જીવનમાં આવે તકલીફો પડે, ઘણીવાર આપણે હાર અનુભવવી પડે, પણ એકચ્યુઅલી તમે તમારું મનોબળ મજબૂત રાખો તો તમે હાર જે છે, તમારી ડિફીટ છે, એને પણ ઓવરકમ કરીને તમે છે તે આગળ વધી શકો, સિદ્ધિઓ હાંસલ કરી શકો. માયા એન્જલો એ છે તે શરૂઆત તબક્કામાં એ છે તે જ્યારે નાની હોય છે માયા એન્જલો, ત્યારે વાંચવાનો ખૂબ શોખ હોય છે. અને જે વાંચવાનું જે નાનપણમાં જે વિચારોપણ થાય છે, એ જ્યારે મોટી થાય ત્યારે વટવૃક્ષ બને છે. અને એનું જે વાંચન એકચ્યુઅલી એ કોઈ એવું કે એને શિક્ષણ નથી લીધું,
તેમ છતાં એના શરૂઆતનું કેરિયર છે, એનું એક લિટરરી કેરિયર છે, એની શરૂઆત એ છે તે પત્ર જર્નલિઝમથી કરે છે અને આગળ વધતા એ છે તે મોટી વેલ નોન એક પોએટેસ અને કવિયત્રી બને છે. એના ઘણા બધા વોલ્યુમ્સ છે તે પ્રકાશિત થયા છે એના. અને આગળ વધતા એને છે તે ખાસ મારે એ નોંધવું જોઈએ કે માયા એન્જલો સી ઇઝ નોટ એજ્યુકેટેડ એન્ડ સી ઇઝ નોટ ક્વોલિફાઈડ ટુ બી અ પ્રોફેસર ઇન અ કોલેજ. છતાં પણ છે તે એને એક યુનિવર્સિટીની અંદર એની પ્રોફેસર કોલેજની અંદર એક પ્રોફેસર તરીકે એપોઇન્ટ કરવામાં આવે છે અને એને બિલ ક્લિન્ટન અને છે તે બરાક ઓબામા દ્વારા પણ એને એવોર્ડ એનાયત કરવામાં આવે છે. આ એની ખાસ સિદ્ધિઓ છે. માયા એન્જલો છે એકચ્યુઅલી આ જ મોટો પ્રશ્ન છે. આજે કહેવા માગું છું, આજ કહેવા માગું છું કે ક્યાંના હતા માયા એન્જલો, અને આપણે કહી શકાય કે લેક ઓફ બિલોંગિંગનેસ. ક્યાંના હતા એનું પોતાનું એક ચોક્કસ સ્થાન જ નથી. હું ક્યાંની છું એક મોટો પ્રશ્ન છે એનો. હું ક્યાંની છું અને આજે કોઈ લેક ઓફ બિલોંગિંગનેસ એ એના જીવનમાં અછત છે. હું ક્યાંની છું એની બસ